चलो आपड़े हो गया यहाँ मेंडलना एक संकरना प्रयोग में आगरनो टॉपिक करी शुद्ध ते समझवा माटे पहला झड़प थी आपड़े एक संकरनो प्रयोग जनिन स्वरूप में समझिए जनिन स्वरूप अने देखाव स्वरूप जनिन स्वरूप में देखाय ते तो ख्याल आवी जाय बोलो तेमणे प्रयोग नी शुरुआत करी हती त्यारे जे लक्षण हतु ते लक्षण हतु प्रकांड नी लंबाई अने तेना बे अभिव्यक्ति जोवा मळी तेमा बोलो कई बे अभिव्यक्ति तो एक प्रभावी के लांबो ऊंचो छो अने बीजो प्रच्छन्न एटले टूंको छोड़ आ जे छे तेना नियम प्रमाणे तेमणे ऊंचा छोड़ माटे कैपिटल टी अने प्रच्छन्न टूंका माटे स्मोल टी वापर्युं हतुं बोलो अहींयाथी आपणे शुरुआत करीए तो पी पेढ़ी बोलो पी पेढ़ीमां प्रभावी एटले कैपिटल टी ऊंचो अथवा लांबो छोड़ गमे ते शब्द वापरी शकाय बधा शब्दथी आपणे तैयारी राखवानी ऊंचो छोड़ लांबो छोड़ प्रभावी चलो स्मोल टी तो टूंको छोड़ प्रच्छन्न तो बोलो अहींया शुं आवे तेनुं जन्यु प्रजनन कोष रंगसूत्रनी जोड़ छूटी पड़े एटले जन्यु एटले आ जनीनो छूटा पड़्या आपणे जनीन दर्शावी छे माटे आने जनीन स्वरूप कहेवाय ने डायरेक्ट अहींया जनीन न दर्शायो तो लांबो छोड़ टूंको छोड़ संकरण अने F1 मां ऊंचा छोड़ F2 मां 3 के ए आखुं डायरेक्ट दर्शाव्युं होय तो तेने कहेवाय देखाव स्वरूप कारण के तेनी अंदर मात्र देखावने ख्यालमां लईए छीए तो बोलो टूंका छोड़ना जन्यु स्मोल टी बन्नेनी वच्चे संकरण थाय कैपिटल टी स्मोल टी पहेलू तो कैपिटल टी स्मोल टी पहेलू बीजू तो कैपिटल टी स्मोल टी बीजू पहेलू तो कैपिटल टी स्मोल टी बीजू कैपिटल टी स्मोल टी एनो अर्थ के बधामां आवशे कैपिटल टी स्मोल टी एनो अर्थ के बधा छोड़ केवा बनशे लांबा छोड़ आ जे लांबा छोड़ बन्या छे ते लांबा छोड़ बन्या छे तो बोलो एने आपणे शुं कहीशुं F1 पेढ़ी આ F1 નું સ્વફલન કરાવવામાં આવે બોલો F1 નું શું કરાવવામાં આવ્યું સ્વફલન F1 નું સ્વફલન એટલે F1 નું સંકરણ F1 સાથે F1 નું F1 સાથે એટલે કેપિટલ ટી સ્મોલ ટી તો બોલો શું થશે અહીંયાથી તેના હવે જન્યુ દર્શાવીએ તો આ જે છે તેના અડધા જન્યુ કેપિટલ ટી વાળા અડધા જન્યુ સ્મોલ ટી વાળા અહીંયા પણ અડધા જન્યુ કેપિટલ ટી વાળા અડધા જન્યુ સ્મોલ ટી વાળા અર્ધવાને પરાગ્રજ નર માટે લઈએ તો અર્ધી પરાગ્રજમાં પ્રભાવી અર્ધી પરાગ્રજમાં પ્રચ્છન્ન અને બીજાણ લઈએ તો અડધા પ્રભાવી અને અડધા પ્રચ્છન્ન તેમની વચ્ચે સંકરણ એ સંકરણ કરાવતા જે કંઈ મળશે તેને આપણે કહીશું F2 પેઢી બરોબર એ જે F2 પેઢી અહીંયાથી કરાવીએ તો F2 પેઢીને દર્શાવતી વખતે પ્યુનેટ ચોરસનો ઉપયોગ કરી શકાય બોલો એ પ્યુનેટ ચોરસનો આપણે ઉપયોગ કરીશું તો તે પ્યુનેટ ચોરસમાં બોલો શું થશે બોલો આ જે આવશે તો કેપિટલ ટી ને આ આવશે સ્મોલ ટી અહીંયાથી આવશે કેપિટલ ટી ને આ આવશે સ્મોલ ટી બોલો અહીંયાથી શું કેપિટલ ટી સ્મોલ ટી અને સ્મોલ ટી F2 પેઢી આ પ્રમાણે મળશે બોલો અહીંયા કેપિટલ એટલે ઊંચો છોડ કેપિટલ સ્મોલ એટલે ઊંચો છોડ કારણ કે પ્રભાવી હાજર છે તો પરિણામ આપણે અહીંયા દર્શાવીએ જેને કહેવાય દેખાવ સ્વરૂપ તો દેખાવ સ્વરૂપમાં 1 2 3 ત્રણના પ્રમાણમાં ઊંચા છોડ અને 1ના પ્રમાણમાં નીચા છોડ 3:1 75% અને 25% હવે આનાથી આપણે બીજી રીતે વિચારીએ તો જનીન સ્વરૂપમાં કેપિટલ ટી તો તે ઊંચા ખરા પણ તો કેપિટલ ટી તો તેને કહીશું બોલો તેને શું કહીશું તો તેને કહીશું સમયુગ્મી પ્રભાવી કેપિટલ ટી સ્મોલ ટી એટલે 2 કેપિટલ ટી સ્મોલ ટી 2 ના પ્રમાણમાં તો તેને શું કહીશું વિસમયુગ્મી ચલો સ્મોલ ટી એટલે નીચા છોડ બંને સમાન છે એટલે શું કહીશું
संयुग्मी प्रच्छन्न, तो आपने मनेव एक जेम बे जेम एक। हवे बोलो यहाँ थी एक बीजो वधारा मुझे आपे रुचे के जो आ एक टू पेड़ी नू स्वाकरण कराम आवे पहला आनू लिए बोलो स्वाकरण कौनो एफ टू ना बोलो एफ टू ना कौन एफ टू ना संयुग्मी प्रच्छन्न नो स्वफलन तो बोलो संयुग्मी प्रच्छन्न ले स्मॉल टी नो फलन स्मॉल टी साथे तो तेना जन्यु तो यहाँ थी कैपिटल टी ले कोई पन जन्यु पर आगे बन से स्मॉल टी वाले बन से यहाँ थी पन कोई पन बन से अंडक तो स्मॉल टी वाले बन से आ आनी साथे आनी साथे आनी साथे हम्मे तेनु फलन थाय बोलो हमेशा एफ थ्री पेड़ी स्मॉल टी आवशे फरी पांचवा आज F3 आयु छे ते F3 नु स्वफलन बोलो F3 नु स्वफलन એટલે ઇનડાયરેક્ટ આને આજ સ્મોલ ટી છે લે આને આ છોડો એટલે ફરી પાછું તે બોલો કેવા આવશે બધા સ્મોલ ટી આવશે પ્રચ્છન્ન એનો અર્થ શું થઈ ગયો કે પ્રચ્છન્ન હંમેશા સંયુગ્મી જ હોય છે પ્રભાવી માં ન હોઈ શકે કારણ કે પ્રભાવી આવે તો ભઈ પ્રભાવી નું લક્ષણ આવે प्रच्छन्न हो जो ते हमेशा संयुग्मी प्रच्छन्न जो होए ने तेनी संतति हमेशा प्रच्छन्न स्वरूप ज उत्पन्न करे परंतु आज वस्तु हवे F2 मा संयुग्मी प्रभावी अने विषमयुग्मी स्वरूप लईए संयुग्मी प्रभावी अने विषमयुग्मी बोलो संयुग्मी प्रभावी मा F2 माथी F3 F4 मेळवीए बोलो तमने પોતાની ખ્યાલ આવ જોઈએ संयुग्मी प्रभावी કેપિટલ D કેપિટલ T બોલો એના જન્યુ દર્શાવીએ તો બોલો કેપિટલ ટી વાળું અને કેપિટલ ટી બધી પર આગળ કેપિટલ ટી વાળી બનશે બધા અંડક પણ કેપિટલ ટી વાળા બનશે બોલો આનું ફલન આની સાથે પહેલું પહેલું તો પણ કેપિટલ ટી કેપિટલ ટી બીજું પહેલું કેપિટલ ટી બીજું કેપિટલ ટી આનો અર્થ શું થયો સંયુગ્મી પ્રભાવી હોય તો એક ત્રી પેઢીમાં બધા પ્રભાવી જ મળે જો એનું સ્વફલન કરીને F4 લઈએ તો પણ પ્રભાવી જ આવશે કારણ કે પ્રભાવી જ હાજર છે તો બોલો સંયુગ્મી પ્રચ્છન્ન હોય તો પણ F3 પેઢી F4 પેઢી F5 પ્રચ્છન્ન જ આવે સંયુગ્મી પ્રભાવી હોય તો પણ F3 F4 F5 બધા પ્રભાવી જ આવે પરંતુ વિષમયુગ્મી હોય તો ન આવે બોલો F2 ના વિષમયુગ્મી જો કે માયા દર્શાવવાની જરૂર નથી વિષમયુગ્મી હોય તો તો કેપિટલ ટી સ્મોલ ટી હોય તો તેનું સ્વફલન કરવામાં આવે બોલો દર્શાવવાની જરૂર ખરી નહીં કેમ નહીં દેખાય આવું જોઈએ આ F2 નું સ્વફલન હતું તો F2 શું હતું કેપિટલ ટી સ્મોલ ટી F2 નું સોરી F1 શું હતું કેપિટલ ટી સ્મોલ ટી તો F1 નું સ્વફલન હતું તો કેપિટલ ટી સ્મોલ ટી નું ફલન કેપિટલ ટી સ્મોલ ટી તો એ જ વિષમયુગ્મી અહીંયા આવ્યું તો બોલો કેપિટલ ટી સ્મોલ ટી છે એટલે બોલો આનું પરિણામ કેટલું આવશે 3 જેમ એમાંથી ફરી પાછો આપણે કયું પ્રસંગ પસંદ કરીને F4 લઈ છે તેના આધારે બોલો આમાંથી વિષમયુગ્મી પસંદ કરી સોરી પ્રચ્છન્ન પસંદ કરીશું તો એની આગળની પેઢી પ્રચ્છન્ન જ આવશે આની અંદરથી પણ બોલો આપણે સંયુગ્મી પસંદ કરીશું પ્રભાવી તો એની આગળની પેઢી બધી પ્રભાવી જ આવશે પરંતુ જો આની અંદર રહેલા પ્રભાવીમાંના વિષમયુગ્મીને પસંદ કરીશું તો ફરી બહુ ત્રણ જેમ એક પરિણામ આવશે એટલે આ છે મુદ્દો ખ્યાલ રાખવાનો પરંતુ અહીંયાથી હવે જે અગત્યનો પોઈન્ટ છે તે આ મુજબનો છે કે આટલું સમજ્યા બાદ હવે આપણે સ્પષ્ટ થઈ જવું જોઈએ કે પ્રભાવી લક્ષણ જે છે બોલો પ્રભાવી લક્ષણ અને પ્રચ્છન્ન લક્ષણ તો પ્રભાવી અભિવ્યક્તિ પ્રચ્છન્ન અભિવ્યક્તિમાં તફાવત શું થયો તો પ્રચ્છન્ન અભિવ્યક્તિ હંમેશા સંયુગ્મી જ હોય પરંતુ જો આપણે પ્રભાવી વિચારીએ તો પ્રભાવી બે રીતે હોય સંયુગ્મી પ્રભાવી અને વિષમયુગ્મી હવે પ્રશ્ન આવે કે તેને દેખાવ સ્વરૂપ પરથી કઈ રીતે ઓળખવું ઘણા વિદ્યાર્થીઓ આ નથી સમજી શકતા બોલે સર ખ્યાલ ના આવે અરે ભાઈ કઈ રીતે તમને બે છોડ આપ્યા બંને 2 મીટર ઊંચાઈના છોડ છે એ બંને 2 મીટર ઊંચાઈના છોડમાંથી હું એમ કહું કે આમાં એક સંયુગ્મી પ્રભાવી છે એક બીજું વિષમયુગ્મી છે આ સંયુગ્મી પણ હોઈ શકે આ પણ સંયુગ્મી હોઈ શકે આ વિષમયુગ્મી કે આ પણ વિષમયુગ્મી તો ખબર પડે નહીં કારણ કે બંનેમાં દેખાઈ આવતું સ્વરૂપ એવું છે પ્રભાવી છે પણ તો અંદર કોષમાં રહેલા તેને કયા છે વિષમયુગ્મી અથવા સંયુગ્મી તો શું કરવું
તો મેન્ડરે આવી પરિસ્થિતિમાં દર્શાવ્યું બહુ સ્પષ્ટ કે સમ પ્રચન લક્ષણ તો સમયુગ્મી જ હોય એટલે કોઈ કન્ફ્યુઝન નહીં. પ્રભાવી બે રીતે હોઈ શકે જે આપણે અંદર ખબર નથી પડતી. આપણે કોષમાં ઘૂસીને કોષ કેન્દ્રમાં ઘૂસીને તેની અંદરના રંગસૂત્ર પરના જનીનોને થોડા જોવા જવાના છીએ. તો બોલો તેમણે કીધું જ્યારે આવું સમયુગ્મી પ્રભાવી અથવા વિષમયુગ્મીનો કન્ફ્યુઝન આવે તો શું કરવું? તો તે છોડની આપણે કસોટી કરવી પડે તેનું સ્વરૂપ શોધવા માટે. માટે તેનું નામ આપ્યું કસોટી સંકરણ. શું નામ આપ્યું તેનું? કસોટી સંકરણ. કેમ? આપણે કસોટી કરી રહ્યા છીએ કે એ કસોટીમાંથી આપણને ખબર પડે કે તે સમયુગ્મી પ્રભાવી છે કે વિષમયુગ્મી છે. ખ્યાલ આવે છે? તો એ શોધવા માટેનું જે આ કસોટી સંકરણ કરવું પડે. તો હવે પ્રશ્ન આવે કસોટી સંકરણ કોણ કઈ રીતે કરવું? તો મેન્ડલે સૂચવ્યું કે જે પ્રભાવી છે એનું કસોટી સંકરણ કરવાનું હોય તો એ બે રીતે હોઈ શકે, ક્યાં તો સમયુગ્મી હોય ક્યાં તો વિષમયુગ્મી હોય. એટલે કે આ બંનેમાંથી કોઈ એક હશે, ક્વેશ્ચન માર્ક કયું છે એ આપણે કસોટી પરથી જાણવાનું છે. તો તેના માટે તેમણે કીધું કે હંમેશા તેનું સંકરણ કોની સાથે કરાવવું? પ્રચ્છન્ન સાથે કરાવવું. હવે પ્રશ્ન આવે કે સર કેમ એવું પ્રચ્છન્ન સાથે કરાવવું? કારણ કે આપણને ખબર છે પ્રચ્છન્ન હંમેશા કેવું રહેવાનું? સમયુગ્મી જ રહેવાનું. તો પ્રચ્છન્ન અભિવ્યક્તિ દેખાઈ આવે છે તે આપણે નિશ્ચિત રીતે કહી શકીએ છીએ કે તે સમયુગ્મી પ્રચ્છન્ન જ છે, તેમાં બીજી કોઈ સંભાવના નથી. પ્રભાવી અભિવ્યક્તિ છે તેમાં બે સંભાવના છે. તો આપણે આ જે પ્રભાવીને આની સાથે સંકરણ કરીએ તો આપણને જવાબ મળી જાય. ઘણા હજી પણ આને નથી સમજી શકતા કે સર આવું જ કેમ? તો ગણિત પરથી, કારણ કે મેન્ડલને ગણિતને બહુ શોખ હતો. બોલો એક્સ પ્લસ વાય, એક પ્રભાવી છે એક પ્રચ્છન્ન છે, હું એમ કહી દઉં તો બોલો અહીંયાથી એક્સ પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ આન્સર છે 5. હું તમને કહું એક્સ ની કિંમત શોધો તો તમે બોલો કે સર એક્સ ની કિંમત શોધવા માટે વાય તો ખબર હોવી જોઈએ. તો બોલો વાય ની કિંમત માની લો કે તમને 2 આપવામાં આવે તો તમે સરળતાથી કહી શકો કે એક્સ ની કિંમત કેટલી છે? 3 છે. તો એવી રીતે આપણે આ પ્રભાવી કયું છે તે ખબર નથી, તે એક્સ લઈએ તો આ ભાઈ જે ખબર હોય તે કયું? સમયુગ્મી પ્રચ્છન્ન. તો તેના પરથી આપણને આ પ્રભાવી સમયુગ્મી છે કે વિષમયુગ્મી તે ખબર પડી જાય છે. તો જો અહીંયા પહેલા આપણે જે અભ્યાસ કરીશું, જે સંકરણ માટેનું કરીશું, તે સંકરણની અંદર આનું જ લઈશું. પછી આપણા પુસ્તકમાં પુષ્પના રંગનું કસોટી સંકરણ આપ્યું છે તે સમજી લઈશું. તો જો અહીંયા આમાંથી આપણે વિચારીએ, બોલો અહીંયાથી પ્રભાવી છે પરંતુ કયું છે ખબર નથી, ક્વેશ્ચન માર્ક. બોલો એ પ્રભાવી બે રીતે હોઈ શકે. બોલો કયા બે હોઈ શકે? ફટાફટ, સમયુગ્મી પ્રભાવી પણ હોઈ શકે અને બોલો વિષમયુગ્મી પણ હોઈ શકે. સમયુગ્મી પ્રભાવી પણ હોઈ શકે અને વિષમયુગ્મી પણ હોઈ શકે. હમણાં કીધું તો બોલો એની અંદરથી આના જન્યુ હું ડાયરેક્ટ અહીંયા ક્યુનેટ ચોરસમાં દોરી દઉં, ક્લિયર થઈ જશે. બોલો આ ક્યુનેટ ચોરસમાં આના જન્યુ અહીંયાથી દર્શાવી દીધા. બોલો આ જન્યુ દશાગ્રત ખ્યાલ આવવો જોઈએ. બોલો અડધા પરાગ્રત કે જે કહી છે કેપિટલ ટી વાળા, અડધા કેપિટલ ટી વાળા. અને તમને હંમેશા કીધું કોની સાથે કરાવવાનું? પ્રચ્છન્ન સાથે. એટલે ટૂંકો છોડ પ્રકારની લંબાઈ માટે છે. પ્રભાવી એટલે લાંબો છોડ. તો બોલો અહીંયાથી આ જે છે પ્રચ્છન્ન, હમણાં કીધું મેન્ડલ કહી ગયા છે. બોલો મેન્ડલ શું કહી ગયા? કે હંમેશા પ્રચ્છન્ન તો સમયુગ્મી જ હોય. તો કે સ્મોલ ટી જ હોય. બોલો એ ટૂંકો પ્રચ્છન્ન સ્મોલ ટી છે. તો બોલો તેની જોડ છૂટી પડે તો બોલો અહીંયાથી સ્મોલ ટી આવે. તો બોલો કયું થશે? કેપિટલ ટી સ્મોલ ટી, કેપિટલ ટી સ્મોલ ટી, કેપિટલ ટી સ્મોલ ટી, કેપિટલ ટી સ્મોલ ટી. એનો અર્થ શું થયો? અહીંયા તમે આની સંતતિ જુઓ, બધા વિષમયુગ્મી આવે છે. અને આ બધા વિષમયુગ્મી છે તે વિષમયુગ્મી એટલે બોલો તરત ખ્યાલ આવવો જોઈએ એ સંતતિ કયું અભિવ્યક્ત કરશે, કયું લક્ષણ? પ્રભાવી.
એમ કહી શકાય કે જો આપેલા છોડને પ્રચ્છન્નની સાથે આપેલા પ્રભાવી વાળાને પ્રચ્છન્ન સાથે સંકરણ કરાવવામાં આવે તો તે કસોટી સંકરણમાં જો બધા જ છોડ પ્રભાવી લક્ષણ દર્શાવે તો સમજવું આપેલો છોડ સંયુમી હતો આપેલો પ્રભાવી કોની સાથે પ્રચ્છન્ન સાથે સંકરણ કરાવતા એ કયું સંકરણ થશે કસોટી સંકરણ તેમાં બધો સંતતિમાં બધામાં પ્રભાવી આવે તો શું સમજવાનું આપેલો પ્રભાવી કયા પ્રકારનો હતો સંયુમી તો જોઈએ વિષમયુગ્મી હોય તો શું ફેર પડે બોલો આપેલો પ્રભાવી વિષમયુગ્મી હોય તો શું ફેર પડે બોલો અહીંયાથી આ જે સ્વરૂપ છે તો આના જે પ્રાણકોષ બનશે તો બોલો બે બે પ્રકારના પ્રાણકોષ બનશે બોલો કયા બે પ્રકારના તો કેપિટલ ટી અને સ્મોલ ટી ચલો બોલો એનું પણ સંકરણ કસોટી સંકરણ એટલે હમણાં કીધું હતું કસોટી સંકરણ પ્રચ્છન્નની સાથે થાય બોલો એ પ્રચ્છન્ન ટૂંકા છોડ સાથે થાય આપણને ખબર છે તે સ્મોલ ટી હોય બોલો અહીંયાથી આપણે દર્શાવી તો બોલો શું બને સ્મોલ ટી વાળું તો બોલો શું બનશે કેપિટલ ટી સ્મોલ ટી આ કેપિટલ સે મોટું લખો ચલો આ છે બંને સ્મોલ ટી અને આ સ્મોલ ટી તો જો તમે જોઈ શકો છો કે આવી પરિસ્થિતિમાં પ્રથમ હરોળ શું દર્શાવે છે વિષમયુગ્મી બીજી હરોળ શું દર્શાવે છે સંયુગ્મી પ્રચ્છન્ન તો બોલો તેનો અર્થ શું થયો 50% વિષમયુગ્મી એટલે આપણને કયું લક્ષણ દર્શાવશે પ્રભાવી 50% સંયુગ્મી પ્રચ્છન્ન એટલે કયું લક્ષણ દર્શાવશે કઈ અભિવ્યક્તિ પ્રચ્છન્ન તો બોલો આના પરથી કસોટી સંકરણમાંથી શું કહી શકાય કે જો આપેલા પ્રભાવી લક્ષણ વાળા સજીવને પ્રચ્છન્નની સાથે કસોટી સંકરણ કરવામાં આવે અને જો તેની સંતતિમાં અડધા પ્રભાવી લક્ષણ અડધા પ્રચ્છન્ન લક્ષણ દર્શાવે એનો અર્થ એ થયો કે શરૂઆતમાં આપેલો વિષમયુગ્મી હતો હવે જો અહીંયા આને આ જ વસ્તુ આપણા પુસ્તકમાં છે જે છે તેમાંથી એક મિનિટ આપું જે પુષ્પના રંગ માટેનું છે પુષ્પના રંગ માટેનું આ કસોટી સંકરણમાં જોઈએ તો એ કસોટી સંકરણમાં તેમણે એક પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે તેની સાથે જ આપણે લઈશું ચલો હવે આપણે લઈએ લક્ષણ પ્રકારની લંબાઈ નહીં પુષ્પનો રંગ બોલો લક્ષણ કયો પુષ્પનો રંગ બોલો ખ્યાલ આવો જોઈએ અભિવ્યક્તિ પ્રભાવી એટલે કઈ જાંબલી વાયોલેટ ને પ્રચ્છન્ન પ્રચ્છન્ન એટલે સફેદ હમણાં આપણે લઈ ગયા હતા પ્રભાવી એટલે કેપિટલ વી લેવાનું પ્રચ્છન્ન એટલે સ્મોલ વી લેવાનું પણ હમણાં મેં ફરી પાછું પુસ્તકમાં કન્ફર્મ કર્યું તેમણે ભૂલ કરી દી છે ડબલ્યુ લઈ લીધું છે અહીંયાથી ઘણા બોલે પણ સર ડબલ્યુ તો તમે જ કીધું હતું કે પ્રભાવી સફેદ હોય તો લેવાય એ પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે તો આપણે સ્વીકારી લેવાની તો બોલો અહીંયાથી આપણે દર્શાવીએ પ્રયોગમાં કોઈ ખાસ ગમ નથી બોલો કેપિટલ ટી છે તેને બદલે કેપિટલ ડબલ્યુ કરી દેવાનું અને સ્મોલ ટી છે ત્યાં સ્મોલ ડબલ્યુ કરી દેવાનું તો પણ આપણે આખું છે ને આખું અહીંયા સમજાવું છું બરોબર ધ્યાન આપજો બોલો શું થયું એ આ પી પેઢી બોલો જાંબલી રંગ કેપિટલ ડબલ્યુ જાંબલી પુષ્પ આ જાંબલી પુષ્પ વાળા છોડનું બોલો ફલન કોની સાથે કરાવવાનું સફેદ સ્મોલ ડબલ્યુ એટલે કે સંયુગ્મી પ્રચ્છન્ન સાથે સફેદ પુષ્પવાળા છોડ સાથે બોલો અહીંયાથી વિચારીએ તો બોલો જાંબલીમાંથી બધા પ્રભાવી વાળા જન્યુ બનશે સફેદમાંથી બધા પ્રચ્છન્ન વાળા જ બનશે તો F1 પેઢી જે બનશે તેમાં આ બંનેનું ફલન આવશે તો બોલો કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ તો બોલો આ F1 પેઢીમાં બધા બોલો કયા પુષ્પ આવશે જાંબલી રંગના પુષ્પ આવશે પરંતુ તે જાંબલી રંગના પુષ્પ વિષમયુગ્મી છે ચલો એ F1 નું સ્વફલન અને F1 નું ફલન F1 સાથે તો બોલો અહીંયાથી આપણે દર્શાવીએ તો બોલો અહીંયાથી દર્શાવીએ તો બોલો શું થશે અહીંયાથી F2 પેઢીમાં જઈએ તો બોલો F2 પેઢીમાં જઈએ તો બોલો અહીંયા F1 કેપિટલ W સ્મોલ W હતું કેપિટલ W સ્મોલ W હતું એટલે કે જાંબલી પુષ્પ હતા બંનેમાં એનું સ્વફલન જ પ્રેર્યું છે તો બોલો આ પહેલા છોડમાં પરાગરજ 50% પ્રભાવી વાળી ને 50% પ્રચ્છન્ન વાળી બીજા છોડમાંથી બીજાંડ એ બીજાંડ 50% પ્રભાવી વાળા ને 50% પ્રચ્છન્ન વાળા તેમની વચ્ચે ફલન થયું
ફલન થઈને F2 પેઢી માટે આપણે વારંવાર લઈ ગયા બોલો શું કરવાનું તો પ્યુનેટ ચોરસ દોરવાનો બોલો આ જે પ્યુનેટ ચોરસ આપણે અહીંયાથી દર્શાવીશું તો બોલો એ પ્યુનેટ ચોરસમાં બોલો શું થશે તો બોલો અહીંથી આપણે આ દર્શાવીશું તો બોલો આ જે બનશે તેમાં કેપિટલ વાળા અડધા બીજા અને અડધા સ્મોલ વાળા એટલે પ્રચ્છન્ન અહીંયાથી પરાગરજ દર્શાવીએ બોલો આ જે પરાગરજનું સ્વરૂપ દર્શાવીએ તો બોલો અડધા પ્રભાવી વાળા પરાગરજ આવશે ને અડધા બોલો કયા આવશે તો સ્મોલ વાળા આવશે બોલો અહીંયાથી આ બીજાના સ્વરૂપ અહીંયાથી આવ્યા તે પણ આ મુજબના આવ્યા અડધા અડધા 50% 50% બોલો અહીંયા શું બનશે તો કેપિટલ ડબલ્યુ અહીંયા શું બનશે કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ અહીંયા શું બનશે કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ અહીંયા છે ને શું બનશે સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ અગાઉનું જેમ જ આવશે બોલો કેપિટલ ડબલ્યુ એટલે બોલો કયો જાંબલી પુષ્પ આવ્યું આ કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ આ બે છે તેમાં પણ બોલો જાંબલી પુષ્પ આવશે જાંબલી પુષ્પનું પ્રમાણ પ્રભાવીનું 3 સફેદ પુષ્પનો વિચાર કરીએ તો બોલો એક ટુ પેઢીમાં સફેદ આવશે સ્મોલ ડબલ્યુ 1 જે F1માં નહોતું આવ્યું તો બોલો આ પ્રમાણ મળ્યું 3:1 યાદ કરો ઊંચા અને નીચામાં પણ દેખાવ સ્વરૂપ આને દેખાવ સ્વરૂપ કીધું હતું આ દેખાવ સ્વરૂપ 3:1 આવ્યું બોલો જનીન સ્વરૂપ વિચારીએ તો બોલો કેપિટલ ડબલ્યુ તો બોલો આ કેપિટલ ડબલ્યુ એટલે આનું નામ સમયુગ્મી પ્રભાવી દેખાય છે તો પ્રભાવી પણ તેનું જનીન પ્રભાવી છે કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ બેના પ્રમાણમાં તો બોલો આ જે બન્યું તે કયું બન્યું તે વિષમયુગ્મી બેના પ્રમાણમાં જો કે આ પણ પ્રભાવી દર્શાવે છે આ પણ પ્રભાવી છે 1 અને 2 3 જાંબલી પુષ્પ આ જે છે સ્મોલ ડબલ્યુ તો બોલો તે શું બન્યું સમયુગ્મી પ્રચ્છન્ન બોલો આ જે બન્યું છે અહીંયાથી આપણે દર્શાવ્યું તો બોલો સફેદ પુષ્પ એટલે એક્ઝેક્ટ આપણે જે પ્રયોગ કરી ગયા ઊંચાઈ માટે તેને તે જ પ્રયોગ પુષ્પના રંગ માટે કે અન્ય કોઈ માટે પણ હોઈ શકે ફરી પાછો અહીંયા એ છે ને લાગુ કરી શકાય કે જાંબલી સફેદ પુષ્પ માટેની પરિસ્થિતિ હંમેશા સમયુગ્મી પ્રચ્છન્ન જ રહેશે કારણ કે તે પ્રચ્છન્ન છે પ્રચ્છન્ન અભિવ્યક્તિ હંમેશા સમયુગ્મી જ હોય પ્રભાવી બે રીતે હોઈ શકે સમયુગ્મી કે વિષમયુગ્મી આપણે તો દેખાવ સ્વરૂપ જ જોઈ શકીએ છીએ કે જાંબલી પુષ્પ છે પરંતુ તે જાંબલી પુષ્પ સમયુગ્મી પણ હોઈ શકે વિષમયુગ્મી તો તે શોધવા માટે શું કરવાનું તો તેના માટે બોલો શું કરવાનું તો તેના માટે કસોટી સંકરણ કરવાનું તો જો કસોટી સંકરણ આપણે જે અગાઉ ઊંચાઈ માટે લઈ ગયા તે પ્રકારનું જે કસોટી સંકરણ છે માત્ર ટી ને બદલે ડબલ્યુ થશે તો બોલો આ જે કસોટી સંકરણ અહીંયાથી આપણે દર્શાવીએ તો બોલો કસોટી સંકરણ કોના માટે તો તમારા પુસ્તકમાં આ પુષ્પ વગેરે પણ દોરીને આપેલું છે આ પુષ્પ અહીંયા તેને ક્વેશ્ચન માર્ક કર્યો છે એટલે કે આપણે જાણવાનું છે કે તે સમયુગ્મી છે કે વિષમયુગ્મી છે બોલો બે પરિસ્થિતિ હોઈ શકે કે સમયુગ્મી પ્રભાવી પણ હોઈ શકે અને વિષમયુગ્મી પણ હોઈ શકે બોલો ગમે તે હોય કોની સાથે સંકરણ થાય તો હંમેશા પ્રચ્છન્ન સાથે જ થાય બોલો પ્રચ્છન્ન એટલે બોલો આ જાંબલી રંગનું પ્રભાવી આપણે શોધવાનું છે કે સમયુગ્મી કે વિષમયુગ્મી પ્રચ્છન્ન તો બોલો સફેદ રંગ છે એ સફેદ રંગને હમણાં કીધું પ્રચ્છન્ન હંમેશા સમયુગ્મી પ્રચ્છન્ન જ હોય તો બોલો અહીંયાથી હવે આપણે વિચારીએ તો બોલો આને પ્યુનેટ ચોરસની પદ્ધતિથી દર્શાવવાનું છે બોલો પ્યુનેટ ચોરસ પદ્ધતિથી દર્શાવીએ તો બોલો બરોબર ધ્યાન આપો અહીંયા શું પરિસ્થિતિનું નિર્માણ થશે બોલો એ જે પરિસ્થિતિનું નિર્માણ થશે બોલો અહીંયાથી આ જાંબલી આ રીતે તો બોલો બે છે પ્રકારની પરાગરજ બનશે કેપિટલ ડબલ્યુ અહીંયાથી જો બીજા લઈએ ઘણા બોલે કે સર આની પરાગરજ લઈએ તો ચાલે લો ને અહીંયા સ્મોલ લખવું પડશે ને અહીંયા કેપિટલ કોઈ ફેર નથી પડતો ચલો બોલો અહીંયાથી સ્મોલ ડબલ્યુ તો બોલો અહીંયાની પરિસ્થિતિ બોલો કઈ છે નિર્માણ પામશે બોલો તરત ખ્યાલ આવવો જોઈએ આ જે પરિસ્થિતિમાં દર્શાવી તો કેપિટલ ડબલ્યુ અને સ્મોલ ડબલ્યુ પહેલું બીજું કેપિટલ ડબલ્યુ અને તેની સાથે સ્મોલ ડબલ્યુ બીજું પહેલું કેપિટલ ડબલ્યુ અને સ્મોલ ડબલ્યુ બીજું કેપિટલ ડબલ્યુ અને સ્મોલ ડબલ્યુ
તો બોલો શું પરિસ્થિતિ થઈ ગઈ બોલો બધા કેવા આવશે વિષમયુગમી વિષમયુગમી એટલે બોલો કયો પ્રભાવી વિષમયુગમી પ્રભાવી જ હોય અને તે પ્રભાવી બધાએ એવાને એવા જ આયા એ જાંબલી રંગ આના પહેલા ઊંચાઈ માટે તો બધા ઊંચા આવ્યા હતા બોલો આ જાંબલી રંગ તો બોલો આપણે તો અહીંયાથી ધારીને થિયરી પ્રમાણે કર્યું છે પ્રેક્ટિકલમાં તો ગાર્ડનમાં જ્યારે આપણે કરાવીશું ને પછી એની સંતતિ આવશે જોઈશું કે આ બધા જાંબલી રંગના છે તો યાદ કરવાનું કે આપણને જે છોડ આપ્યો હતો જાંબલી રંગનો તે સમયુગમી પ્રભાવી હતો હવે છે રીતે વિચારીએ બોલો વિષમયુગમી હોય તો કઈ રીતે બોલો વિષમયુગમી હોય તો તેનો આપણે વિચાર કરીએ તો બોલો વિષમયુગમીની અંદર બોલો કઈ પરિસ્થિતિનું નિર્માણ થશે કયું સ્વરૂપ નિર્માણ પામશે બોલો વિષમયુગમીમાં બોલો વિષમયુગમીમાં પણ આપણને એ સફેદ પ્રચ્છન્ન સાથે જેનું કરાવેલું હોય એ તો ફરી પાછું આપણે કહીએ છીએ બાકી એકમાં જ ખબર પડી જાય બબ્બે પ્રેક્ટિકલ ન હોય ચાર ચાર જે બને પ્રેક્ટિકલ તો એક જ થાય કારણ કે આપણને આપ્યો છે કે આ હશે આ હશે એટલે પ્રેક્ટિકલ એક જ થશે ચાર તો આપણે બંને પદ્ધતિથી દશા પડે તો બોલો અહીંયા જન્યુ જે બનશે સ્મોલ ડબલ્યુ વાળા બનશે ને અહીંયાથી બોલો જે જન્યુ વાળા બનશે કેપિટલ ડબલ્યુ અને સ્મોલ ડબલ્યુ વાળા બનશે તો બોલો આવી સ્થિતિમાં બોલો શું થશે બોલો અહીંયાથી વિચારો તો બોલો શું કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ આમાં વિચારીએ તો બોલો શું આવશે તેની અંદર વિચારીએ તો બોલો સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ એનો અર્થ કે આ અંડા 50% છોડ કેવો લક્ષણ દર્શાવતા હશે પ્રચ્છન્ન એટલે કે સફેદ પુષ્પ હશે ને આ 50% ઉપરના છે તે શું દર્શાવતા હશે પ્રભાવી જાંબલી તો બોલો પ્રેક્ટિકલ તો એક જ થશે તમને આપેલો આ છોડ જાંબલી રંગના પુષ્પ દર્શાવે છે તમે કોની સાથે એનું સંકરણ કરાવ્યું સફેદ સાથે સંકરણ કરાવતા એની સંતતિ મળી બધામાં જાંબલી પ્રભાવી મળ્યું તો આપેલો છોડ કયો હતો સમયુગમી પ્રભાવી પણ તું બોલો તેની અંદર અડધા જાંબલી ને અડધા સફેદ રંગના પુષ્પ ધરાવતા છોડ આવ્યા તો શું હતું વિષમયુગમી તો આ જે પદ્ધતિ છે તે પદ્ધતિને શું કહેવાય કસોટી સંકરણ તો જો અહીંયાથી આપણે જ્યાં કર્યું હતું ત્યાં પેજ નંબર 74 પર જે એનું સમીકરણ આપ્યું હતું તે સમીકરણ સ્વરૂપ આપણે સમજી ગયા હતા 1:2:1 એટલે a + b હોલ સ્ક્વેર ની પદ્ધતિથી એ જે સમીકરણ છે તે સમીકરણથી બરોબર નીચેથી જ લઈએ મેન્ડલે F2 છોડને 100 ફલન કરાવ્યું અને જોયું કે F3 અને F3 પે F4 પેઢીમાં F2 ના નીચા છોડ માત્ર નીચા જ ઉત્પન્ન થાય છે આ જે હતા તેમાંથી સોય અહીંયા હા નીચા જો કે આપણે હવે પુષ્પ લઈ લીધો એટલે બોલો અહીંયા જે નીચા હતા તેમાંથી નીચા જ ઉત્પન્ન થશે F3 F4 માં એનો અર્થ કે નીચા છોડ હંમેશા સમયુગમી જ હોય એટલે કે પ્રચ્છન્ન લક્ષણ સમયુગમી જ હોય નીચાનો જનીન પ્રકાર સમયુગમી સ્મોલટી સ્મોલટી હતો તમે શું વિચારો છો જો બધા જ F2 ના ઊંચા છોડને સ્વ પરાગિત કર્યું તો શું મળ્યું હોત બોલો તેમાંથી 25% સ્વ પરાગિત કર્યા હોત કારણ કે 25% સમયુગમી પ્રભાવી હતા તો તેમની સંતતિ F3 F4 માં ઊંચા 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 જ આવ્યા ને બાકીના 50% જે વિષમયુગમી છે તેમાં 3:1 નું પ્રમાણ આવ્યું ઉપરના ફકરા પરથી સ્પષ્ટ થાય છે ગણતરીય સંભાવનાના પ્રયોગો દ્વારા જનીન પ્રકારના પ્રમાણની ગણતરી કરી શકાય છે પરંતુ માત્ર પ્રભાવી લક્ષણના સ્વરૂપ પ્રકારને જોઈને જનીન પ્રકારની સંરચનાનો જ્ઞાન સંભવ નથી જોઈને હા દેખાવ સ્વરૂપ જોઈને જનીન પ્રકાર ખ્યાલ આવતો નથી ઉદાહરણ તરીકે F1 અથવા F2 ના ઊંચા છોડ સમયુગમી પ્રભાવી અથવા વિષમયુગમી પણ હોઈ શકે પ્રભાવી બે રીતે આપણે હમણાં લઈ ગયા તેવું અનુમાન થઈ શકતું નથી એટલે છે તેના માટે F2 ના ઊંચા છોડના જનીન પ્રકારના નિર્ધારણ માટે F2 ના ઊંચા છોડને નીચા છોડ સાથે સંકરણ કરાવ્યું અને શું કહેવાય કસોટી સંકરણ એટલે પ્રભાવી ઊંચા છોડ કયા પ્રકારના છે તે શોધવા માટે તેમણે નીચા છોડ સાથે કરાવ્યું જો પ્રભાવી સમયુગમી હશે તો પણ ખબર પડી જશે ને પ્રભાવી વિષમયુગમી હશે તો પણ એટલે બી કોની સાથે સંકરણ નીચા છોડ સાથે કોના માટે પ્રભાવી કેવું છે તે જાણવા માટે લાક્ષણિક કસોટી સંકરણમાં પ્રભાવી સ્વરૂપ પ્રકાર ધરાવતા સજીવ અહીં વટાણાનો છોડ તો ગમે તે સજીવ માટે હોઈ શકે પ્રભાવી સ્વરૂપ પ્રકાર દર્શાવે છે અને જેનો જનીન પ્રકાર નક્કી કરવાનો છે શોધવાનો છે
આપણે ચાર્ટ પરથી જોઈ લઈએ તે નહીં, વાસ્તવમાં છોડ છે તે અહીંયા કયો હશે તે થોડો આપણને ખબર પડે. તેને પ્રથમ છોડ સાથે સ્વફલન કરાવવામાં આવ્યું. સજીવોના જનીન પ્રકાર નક્કી કરવા માટે આવા સંકરની સંતતિઓનું વિશ્લેષણ કરી શકાય છે. આકૃતિમાં લાક્ષણિક કસૂરી સંકરના પરિણામો દર્શાવવામાં આવ્યા છે. જાંબલી રંગના પુષ્પ કેપિટલ ડબલ્યુ, સફેદ રંગના પુષ્પ સ્મોલ ડબલ્યુ પર પ્રભાવિત છે. આપણે આ લઈ ગયા માત્ર સિમ્બોલમાં કેપિટલ વીને બદલે કેપિટલ ડબલ્યુ કરી નાખ્યું, સ્મોલ ડબલ્યુને બદલે સ્મોલ વીને બદલે કેપિટલ ડબલ્યુ કરી નાખ્યું. આ કસોટી સંકરના જીનોટાઈપનો ઉપયોગ કરીને શું તમે કસોટી સંકરની એક સામાન્ય વ્યાખ્યા આપી શકો છો? શું સામાન્ય વ્યાખ્યા આપી શકાય? સામાન્ય વ્યાખ્યા કે પ્રભાવી લક્ષણ ધરાવતા છોડને પ્રચ્છન્ન સાથે સંકરિત કરવામાં આવે. જો આપેલામાં આપેલા પ્રયોગમાં બધી સંતતિ પ્રભાવી આવે તો સમજવું કે આપેલો પ્રભાવી છોડ સંયોગી હતો. પરંતુ અડધી સંતતિ પ્રભાવી ને અડધી સંતતિ પ્રચ્છન્ન આવે તો સમજવું આપેલો પ્રભાવી છોડ વિસંયોગી હતો. એક સંગણના પ્રયોગમાં પોતાના નિરીક્ષણના આધારે મેન્ડલે તેમના વારસાગ્રહના આધારે તેને સમજણના આધારે બે સામાન્ય નિયમો રજૂ કર્યા. આ નિયમોને આનુવંશિકતાના સિદ્ધાંતો અથવા નિયમો તરીકે ઓળખવામાં આવે છે. એમાં પ્રથમ નિયમ, પહેલો નિયમ પ્રભુતાનો નિયમ છે અને બીજો નિયમ વિશ્લેષણનો નિયમ છે. બોલો કયા છે? પ્રભુતાનો નિયમ અને વિશ્લેષણનો નિયમ. હવે એ છે નિયમ, પહેલા ત્યાં આકૃતિમાં સ્વરૂપ આપેલું છે. આકૃતિ બસ એ આકૃતિ જોઈને સમજી જવાનું. આપણને ખ્યાલ આવવો જોઈએ કે જાંબલી રંગ બે રીતે હોઈ શકે, સંયુગ્મી અને વિસંયુગ્મી. તો કયું છે તે નક્કી કરવું છે પ્રસંગમાં, તો પ્રચ્છન્ન સાથે સંકરણ કરાવો, સફેદ સાથે તેના જન્યુઓને લખો. જો બધામાં પ્રભાવી જાંબલી મળે તો સંયુગ્મી, અડધામાં પ્રભાવી ને અડધામાં પ્રચ્છન્ન મળે તો વિસંયુગ્મી. ચલો આ બધા પ્રયોગ પરથી તમને બે છે નિયમો આપ્યા. એ આનુવંશિકતાના બે જે નિયમો છે, સિદ્ધાંતો છે, તેમાંથી પહેલો નિયમ પ્રભુતાનો નિયમ, શબ્દનો ખ્યાલ આવ્યો, પ્રભાવીપણાનો નિયમ. જ્યારે એક જ લક્ષણની બે અભિવ્યક્તિના એલેલ્સ એક સાથે આવી જાય, અહીંયા કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ, તો એક પોતાનું લક્ષણ વ્યક્ત કરી શકે, બીજું વ્યક્ત કરી શકતું નથી. જે વ્યક્ત કરી શકે તેને પ્રભાવી કહેવાય, જે વ્યક્ત ન કરી શકે તેને પ્રચ્છન્ન કહેવાય. પ્રભુતાના નિયમના અહીંયાથી ત્રણ લક્ષણોનું નિર્ધારણ કારકો એટલે જનીનોના નામના સ્વતંત્ર એકમો દ્વારા થાય છે. સ્વતંત્ર છે, જોડમાં છે, પણ સ્વતંત્ર છે, એ છે મિશ્ર થઈ જતા નથી. કારકો જોડમાં જ હોય, સજીવમાં કારકો હંમેશા જોડમાં જ હોય. જન્યુ પ્રાણકોષમાં સિંગલ સિંગલ અર્ધસૂત્રી ભાજનને લીધે આવેલા હોય, પ્રાણકોષમાં એક જ આવે અર્ધસૂત્રી ભાજનથી, બાકી જોડમાં હોય તો સજીવ કહેવાય. જો કારકની જોડના બે કારકો અસમાન હોય તો તેમાંથી એક કારક બીજા કારક પર પ્રભાવી છે, એટલે કે તે એક પ્રભાવી ને બીજું પ્રચ્છન્ન છે. F1માં માત્ર એક પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું તથા F2માં બંને પિતૃના લક્ષણો અભિવ્યક્ત થવું પ્રભુતાના નિયમ દ્વારા સમજાવી શકાય છે. યાદ કરો F1માં બધા ઊંચા જ આવ્યા હતા, F2માં ત્રણ જેમ એક આવ્યું. પુષ્પનો રંગ લઈએ તો F1માં બધા જાંબલી રંગના જ આવ્યા ને F2માં ત્રણ જેમ એક આવ્યું. એ પ્રભુતાના નિયમ પરથી જાણી શકાય છે. ચલો બીજો નિયમ વિશ્લેષણનો નિયમ. આ નિયમ એ તથ્ય પર આધારિત છે. વિશ્લેષણ એટલે છૂટા પડવું. બોલો અહીંયા સજીવમાં જોડમાં હોય છે કારકો, પ્રાણકોષમાં એક એક જાય છે, છૂટા પડે છે. બોલો સજીવમાં જોડમાં હતા, પ્રાણકોષમાં એક એક ગયા, સજીવમાં જોડમાં હતા, પ્રાણકોષમાં એક એક ગયા, છૂટા પડી ગયા, વિશ્લેષિત થઈ ગયા. આ નિયમનો એ તથ્ય પર આધારિત છે કે એલએલ એકબીજા સાથે મિશ્રિત ભેગા થયા વગર રહે છે. બોલો આ કેપિટલ અને સ્મોલ પ્રભાવી અને પ્રચ્છન્ન સાથે રહે છે, પણ તો એકબીજામાં મિશ્ર થઈ જતા નથી. જેથી તે F2 પેઢીમાં બંને લક્ષણો પુનઃ ફરીથી અભિવ્યક્ત થઈ શકે છે, ભલે પછી તે પૈકી F1 પેઢીમાં અભિવ્યક્ત થતું ન હોય. બોલો F1 માં માત્ર એક જ આવ્યું, બંને હોવા છતાં એક જ અભિવ્યક્તિ આવી જાંબલી, પરંતુ F2 માં બંને આવ્યા, જાંબલી પણ આવ્યા અને સફેદ પણ આવ્યા. એ જ રીતે આપણે અગાઉને એમ લઈ ગયા, ઊંચા છોડ પણ આવ્યા અને નીચા. F1 માં માત્ર ઊંચા આવ્યા, પણ F2 માં એ ઊંચા પણ આવ્યા અને નીચા પણ આવ્યા. એટલે તો આ જોડ છે, પરંતુ પ્રાણકોષમાં છૂટા પડે છે મિશ્ર થયા વગર, તેથી આને સિવાય વિશ્લેષણનો નિયમ. તો ફરીથી વિશ્લેષણનો નિયમ. આ નિયમ એ તથ્ય પર આધારિત છે કે એલએલ એકબીજા સાથે મિશ્રિત એટલે ભેગા થયા વગર સાથે જ રહેતા હોય છે.
અને F2 પેઢીમાં બંને લક્ષણોની પુનઃ અભિવ્યક્તિ થઈ શકે છે ભલે પછી તે F1 પેઢીમાં અભિવ્યક્ત થતું ન હોય। પિતૃમાં બંને એલેલ આવેલા હોય છે। જન્યુના નિર્માણ સમયે કારકો એકબીજાથી અલગ પડે છે, કારક એટલે જન્યુ, અને તે ભેગું એક જ કારક જન્યુના કોષમાં દાખલ થાય છે। સંયુગ્મી પિતૃ દ્વારા ઉત્પન્ન થતા બંને જન્યુઓ સમાન હશે। બોલો, સંયુગ્મી હોય કેપિટલ W તો બંને જન્યુઓ સમાન જ રહેશે, પણ જો વિષમયુગ્મી હોય તો અડધાને કેપિટલ મળશે, અડધા જન્યુઓને સ્મોલ મળશે। જ્યારે વિષમયુગ્મી પિતૃ દ્વારા બે પ્રકારના જન્યુઓ ઉત્પન્ન થાય છે, જેમાં પ્રત્યેકમાં એક એક એલેલ સરખા પ્રમાણમાં હાજર હોય છે। આટલું, આ હતો મેન્ડલના નિયમો અને કસોટી સંક્રમણ।